શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળો આવતા જ કડકડતી ઠંડીની અંદર ઘરનું કામ કરવું એકદમ મુશ્કેલ થઈ જતું હોય છે. તો આજે હું તમારી સાથે એવી શાનદાર ટ્રિક્સ શેર કરીશ કે જેની હેલ્પથી તમે તમારા વિન્ટરને એકદમ એન્જોય કરી શકો છો. સાથે સાથે આપણા વિન્ટરનું કામ છે એકદમ સહેલું થઈ જશે. તો આજના વિડીયોની ચલો શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આજની ફર્સ્ટ ટ્રીક જોઈ લઈએ. તો આપણા ઘરની અંદર આવી રીતના દરવાજા અથવા બારી હોય કે જેની અંદર આવી નીચેથી આવી રીતના ગેપ હોય તો એની અંદરથી એકદમ ઠંડી હવા આવતી હોય છે, જેના લીધે આપણું ઘર છે એકદમ ઠંડુ થઈ જતું હોય છે અને વિન્ટરની અંદર ઠંડા ઘરમાં રહેવું ખૂબ મુશ્કેલ થતું હોય છે. તો એના માટે આપણે અહીંયા કને ગેપ ફિલ કરવા માટે આવી રીતના દરવાજાની અંદર મૂકવા માટે આવી રીતના લઈ લઈશું. તો આને આપણે દરવાજાની અંદરથી ઇન્સર્ટ કરવાનું હોય છે. તો આ તમને લોકલ માર્કેટની અંદર ઇઝીલી અવેલેબલ હોય છે અને આને આવી રીતના વચ્ચેથી ઇન્સર્ટ કરી દઈશું, જેથી આપણા દરવાજાની અંદર જેટલી પણ ગેપ હશે એ બધી પૂરાઈ જશે. જો તમારા દરવાજાથી આ મોટું હોય તો તમે એને કટ પણ કરી શકો છો અને તમે જોઈ શકો છો કે એકદમ નીચેની જે ગેપ છે એ સારી રીતના ફિલ થઈ ગઈ છે. તો હવે આપણા ઘરની અંદર કોઈ પણ હવા કે કોઈ પણ ધૂળ નહીં આવે. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. સૌથી વધારે આપણે આપણા ઘરની અંદર ફ્રીજનો જ યુઝ કરતા હોઈએ છીએ. ઘરની અંદર જેટલી પણ આપણે લેફ્ટ ઓવર વસ્તુઓ હોય, ફ્રૂટ હોય કે પછી વેજીટેબલ હોય, એ બધું મૂકવા માટે આપણે ફ્રીજનો યુઝ કરતા હોઈએ છીએ. પણ આ ફ્રીજને આપણે સારી રીતના સેટ કરવું ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે વિન્ટર પર નથી સેટ અને મોન્સૂન પર સેટ છે, જેના લીધે એકદમ બરફ જામી ગયો છે અને તમે જોઈ શકો છો કે આપણા વેજીટેબલ છે એ વધારે ઠંડીના લીધે આવી રીતના ખરાબ થઈ જતા હોય છે. તો ફ્રીજને આપણે વિન્ટર અનુસાર સેટ કરવું ખૂબ જ જરૂરી છે. તો જ્યારે પણ શિયાળાની અથવા કોઈ પણ ઋતુની શરૂઆત થાય એટલે સૌથી પહેલાં આપણે ફ્રીજને એ મોડ પર સેટ કરી દેવું જોઈએ. તો અહીંયા કને હું અત્યારે વિન્ટર પર એને સેટ કરી દઈ રહી છું અને એની સાઈડ પર એક લેબલ લગાવેલું જ હોય છે, જેની અંદર તમને બધી જ માહિતી આપેલી હોય છે કે કઈ ઋતુ અનુસાર એને કઈ રીતના સેટ કરવું. તો આપણા ફ્રીજનું જે તાપમાન છે એને સેટ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી આપણું ફ્રીજ છે એકદમ પ્રોપર રીતે કામ કરે. તો આ હેક્સ તમે જરૂરથી ફોલો કરજો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. શિયાળાની અંદર જ્યારે પણ આપણે બેડ પરથી નીચે સવારે ઉતરીએ ત્યારે નીચેની જે ટાઇલ્સ છે એ પગની અંદર ખૂબ જ ઠંડી લાગતી હોય છે, જેના કારણે આપણને કોલ્ડ કફ થવાની પણ સંભાવના હોય છે. તો જ્યારે પણ આપણે શિયાળાની શરૂઆત થાય ત્યારે આવી રીતના એક કાર્પેટનો યુઝ કરવો જોઈએ પલંગની નીચે મૂકવા માટે. તો આ છે એ વુલનનું કાર્પેટ છે. તમે અહીંયા કને વુલનની જગ્યા પર કોઈ પણ વેલ્વેટનું અથવા કોઈ પણ જે થીક ફેબ્રિક આવે એનું કાર્પેટ હોય એનો યુઝ કરી શકો છો અને બેડ નીચે આ મૂકવાથી આપણા પગની નીચે એકદમ જે ટાઇલ્સ છે એ ઠંડી નથી લાગતી. તો અહીંયા કને આ વસ્તુથી જરૂરથી ફોલો કરવી. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. શિયાળો આવે એટલે ઘરની અંદર દહીં જમાવવું ખૂબ મુશ્કેલ થતું હોય છે, કારણ કે આપણું દહીં છે એ 8 થી 10 કલાકમાં પણ જામતું નથી. તો એના માટે આજ તમારી સાથે હું ખાસ ટ્રિક્સ ફોલો કરીશ, જેની હેલ્પથી તમે 6 થી 7 કલાકની અંદર દહીંને જમાવી શકો છો. તો સૌથી પહેલાં તો મેં અહીંયા કને ગેસ પર દૂધને ગરમ થવા માટે મૂકી દીધું છે. ઉનાળો હોય તો અહીંયા કને એકદમ હળવું ગરમ કરવાનું હોય, પણ શિયાળો હોય તો અહીંયા કને આપણે એને સારી રીતના પહેલાં ગરમ કરી લઈશું. દૂધ ગરમ થઈ ગયું છે, ત્યારબાદ હવે આપણે એની અંદર દહીંનું જામણ ઉમેરી દેવાનું છે. તો અહીંયા કને જામણ ઉમેરી અને આપણે એને ચલાવશું નહીં. તો હવે આપણે એક તપેલીની અંદર અહીંયા મેં ગરમ પાણી લીધું છે. આ તપેલીની અંદર ગરમ પાણી છે, એની અંદર હવે આપણે જે દૂધ ગરમ કરેલું હતું એ દૂધની તપેલી એની અંદર મૂકી દઈશું. તમે અહીંયા કને આની જગ્યા પર માઇક્રોવેવનો યુઝ પણ કરી શકો છો. તો માઇક્રોવેવ ના હોય તો તમે આવી રીતના ગરમ પાણીની અંદર તપેલી મૂકી અને ઉપરથી ઢાંકી અને 6 થી 7 કલાક માટે રાખી દેશો તો તમારું દહીં છે એકદમ સારી રીતના જામી જશે. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. શિયાળો આવે એટલે બધાના ઘરોમાં કપડાં સૂકવવાનો પ્રોબ્લેમ ખૂબ થતો હોય છે. શિયાળાની અંદર આપણા કપડાં છે એ સુકાતા જ નથી. એમાં ખાસ કરીને જે કપડાનું ફેબ્રિક છે એ થીક હોય એ તો 2 થી 3 દિવસ સુધી નથી સુકાતા. તો આપણે કપડાને સારી રીતના જલ્દીથી સૂકવવા માટે આજે તમારી સાથે એક હેક્સ ફોલો કરીશ,
જ્યારે પણ આપણે મશીનની અંદર કપડાં નાખીએ ત્યારે સૌથી પહેલાં તો એના જે 3 ફંક્શન હોય છે, વોશ, રિન્સ અને સ્પિન, એ તો આપણે એક વખત લોડ ચલાવી જ લેવાનો છે. તો અહીંયા કને મેં કપડાને મશીનની અંદર નાખી દીધા છે અને કપડાં છે એ આપણા સારી રીતના વોશ થઈ ગયા છે. તો હવે આપણે મશીનને ફરીથી ચાલુ કરી દઈશું અને હવે આપણે જે એનો લાસ્ટ સ્પિનનો મોડ છે એને જ ખાલી ઓન કરીશું, જેથી એ ફરીથી સ્પિન થશે અને એની અંદર થોડું ઘણું પણ પાણી હશે તો એકદમ ડ્રાય થઈ જશે અને આપણા કપડાં છે એ સારી રીતના સુકાઈ જશે. તો આ હેક્સ ફોલો કરશો તો તમારા કપડાં છે એ જલ્દીથી સુકાઈ જશે અને ખાસ કરીને વિન્ટર અને મોન્સૂન માટે વોશિંગ મશીન છે એ બેસ્ટ છે. તો આ રીતે તમે હેક્સ ફોલો કરી અને તમારા કપડાંને તમે જલ્દીથી સુકાવી શકો છો. આજની ટિપ્સ તમને જરા પણ હેલ્પફુલ લાગે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. શિયાળો આવે એટલે આપણા ઘરની અંદર ગરમ કપડાં આપણે આવી રીતના કાઢી લેતા હોય છે, પણ ગરમ કપડાંને સારી રીતના ફોલ્ડ કરીને મૂકવા એ ખૂબ જ મુશ્કેલી થતી હોય છે, કારણ કે અલમારીમાં મૂકવામાં આવે તો પણ એ ખૂબ જ જગ્યા રોકતા હોય છે. તો આજે હું તમારી સાથે એક એવો હેક્સ ફોલો કરીશ કે જેની હેલ્પથી તમે એકદમ ઓછી જગ્યામાં પણ તમારા કપડાંને અરેન્જ કરી શકો છો. તો એના માટે સૌથી પહેલાં તો આપણે એના જે બાજુ છે એને ઉલટા કરી લેવાના છે. તો આવી રીતના જે વુલનના હોય અથવા એકદમ થીક સ્વેટર હોય એને અરેન્જ કરીને મૂકવા ખૂબ મુશ્કેલ થતા હોય છે. તો સૌથી પહેલાં તો એના બાજુને આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાના છે. ત્યારબાદ હવે એને ચેનને આપણે બંધ કરી દઈશું. ચેનની જગ્યા પર ફક્ત તમે અહીંયા કને બટન પણ બંધ કરી શકો છો. તો અહીંયા કને આપણે આવી રીતના ચેન બંધ કરી દેવાની છે અને હવે જે બટન છે એને પણ હું સાથે સાથે બંધ કરી દઈશ. અને જે ઉપરની કેપ છે એને પણ આપણે અંદરની સાઈડ વાળી દઈશું. કેપ અને બાજુના લીધે સ્વેટર એકદમ મોટું થઈ જતું હોય છે, જેના કારણે આપણે એને સારી રીતના અરેન્જ કરવું મુશ્કેલ થતું હોય છે. તો અહીંયા કને મેં એને વાળી દીધું છે અને હવે પાછું ઉપરથી પણ આપણે એને બંધ કરી દેવાનું છે. તો આને તમે આ રીતના હેંગરમાં હેંગ કરી અને પણ લગાવી શકો છો, તો પણ આ જગ્યા છે એકદમ ઓછી રોકે છે અને વચ્ચેથી આવી રીતના એને ફોલ્ડ પણ કરી શકો છો. તો આ જ રીતે આપણે જે બીજું સ્વેટર છે એને પણ આપણે વાળી લઈશું. તો એના પણ જે બાજુ છે એને પણ આપણે અંદરની સાઈડ ફોલ્ડ કરી લેવાના છે. તો આ રીતે જો તમે તમારા સ્વેટરને છે ફોલ્ડ કરી અને અલમારીમાં રાખો તો એકદમ ઓછી જગ્યા રોકે છે, અને જો હેંગરમાં હેંગ કરીને રાખો તો પણ આ તમને ટોપી અને એની જે બાજુ છે એના લીધે વધારે જગ્યા નથી રોકાતી. તો ઉપરથી આપણે એની જે ટોપી છે એને પણ આપણે અંદર ઇન્સર્ટ કરી દઈશું. ટોપીને તમે અંદરથી ખુલે એમ હોય તો તમે ચેનની હેલ્પથી એને ખોલી પણ શકો છો, પણ પછી એ ટોપી છે એ તમારે અલગ મૂકવી પડે છે. તો એની જગ્યા પર જો એને આવી રીતના અંદરથી તમે ફોલ્ડ કરશો તો એકદમ સારી રીતે એ બધું એક જ જગ્યા પર રહી જશે. તો આ રીતના તમે ફોલ્ડ કરી શકો છો. આજની નેક્સ્ટ ટીપ જોઈ લઈએ. શિયાળો ચાલુ થાય એટલે ઘરની જે વિન્ડો હોય એકદમ ઠંડી થઈ જતી હોય છે અને રાત આખી એના પર જે ઝાકળ હોય છે એના લીધે ઘર આપણું ઠંડુ થઈ જતું હોય છે. તો આપણી જે વિન્ડો હોય છે એની અંદરથી કોઈ પણ ઘરની અંદર ઝાકળ ના આવે અને ઠંડક વધારે ના રહે, તો એના માટે શિયાળો આવે એટલે હંમેશા એવા પડદાઓનો ચૂઝ કરવું કે જેનું ફેબ્રિક તો થીક હોય, સાથે એનો જે કલર હોય એ ડાર્ક હોય. અહીંયા તમે બ્લેક કલરનો પણ ચૂઝ કરી શકો છો. આવા પડદા ઘરની અંદર લગાવવાથી બારીની અંદર વધારે પડતી ઠંડક નહીં આવે અને ઘર તમારું એકદમ ગરમ રહેશે, તો તમને શિયાળાની અંદર ઠંડીનો અનુભવ પણ નહીં થાય.